વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિશ તમારું ફરી સ્વાગત કરું છું. હાલ આપણે આઈટીઆર ફાઇલિંગની સિઝન ચાલે છે, ત્યારે સરકાર દ્વારા સિનિયર સિટીઝનને શું બેનિફિટ આપવામાં આવે છે તેની આપણે આજે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલા તો આપણે જાણી લઈએ કે સિનિયર સિટીઝન કોને કહેવામાં આવે છે. તો જે વ્યક્તિની ઉંમર 60 વર્ષ કરતાં વધારે હોય છે તેને સિનિયર સિટીઝન કહેવામાં આવે છે. આપણા દેશમાં તો સુપર સિનિયર સિટીઝનની પણ એક વ્યાખ્યા કરવામાં આવેલી છે અને તેને પણ કેટલાક બેનિફિટ આપવામાં આવતા હોય છે. આથી જે વ્યક્તિની ઉંમર 80 વર્ષ કરતાં વધારે હોય તેને સુપર સિનિયર સિટીઝન કહેવામાં આવે છે. પરંતુ એક સેક્શન છે 194P, જેની આપણે વાત કરવાના છીએ આગળ. તેના માટે આ લિમિટ 75 વર્ષની છે. હવે આપણે બેનિફિટની વાત કરીએ, જેમાં આપણે આજે 11 બેનિફિટની વાત કરવાના છીએ. એમાં સૌથી મોટો બેનિફિટ છે હાયર ઇન્ટરેસ્ટ રેટ. સિનિયર સિટીઝનને સૌથી મોટો ઇન્કમનો સોર્સ ઇન્ટરેસ્ટ જ હોય છે, કારણ કે તે બીજો કોઈ ધંધો નથી કરતા હોતા અને ઇન્ટરેસ્ટ પર જ નપતા હોય છે. આથી જ ગવર્મેન્ટ દ્વારા અને બધી બેંકો દ્વારા સિનિયર સિટીઝનને 1.5થી 1% જેટલું ઊંચું વ્યાજ ચૂકવવામાં આવે છે. એટલે કે અન્ય વ્યક્તિને જો એફડીનું ઇન્ટરેસ્ટ 7% હોય તો સિનિયર સિટીઝન માટે તે 7.5% અથવા તો 8% હોય છે. સાથે સાથે અહીંયા ગવર્મેન્ટ દ્વારા પણ એક સ્કીમ ચલાવવામાં આવે છે જેનું નામ છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, જેમાં વ્યક્તિ 30 લાખ સુધીનું રોકાણ કરી શકે છે અને મેચ્યોરિટી તેની 5 વર્ષ સુધી હોય છે. આ સ્કીમમાં અત્યારે ગવર્મેન્ટ દ્વારા 8.20 જેટલું ઊંચું વ્યાજ ચૂકવવામાં આવે છે, જે અન્ય કોઈ પણ એફડી કરતાં વધારે જ છે અને જેની ચૂકવણી પણ ક્વાર્ટરલી કરી દેવામાં આવે છે, જેથી સિનિયર સિટીઝનને જેની સૌથી વધારે જરૂર હોય છે કે રેગ્યુલર ઇન્કમ મળતી રહે. આ સ્કીમ વિશે આપણે એક ડિટેલમાં વિડીયો પણ બનાવેલો, તે પણ તમે એક્સપ્લોર કરી શકો છો. હવે ત્યાર પછી વાત કરીએ એક્ઝમ્પશન લિમિટની. તો જૂની રેજીમમાં સિનિયર સિટીઝનને 3 લાખની એક્ઝમ્પશન લિમિટ મળેલી છે, જે બીજા માટે 2.5 લાખ છે. અહીંયા 50,000ની તેને વધારે લિમિટ મળે છે. સુપર સિનિયર સિટીઝન માટે તો આ લિમિટ 5 લાખ સુધી લંબાવવામાં આવેલી છે. સિનિયર સિટીઝનોને આ જે એક્ઝમ્પશન લિમિટ મળે છે તેનો 5 લાખની ઇન્કમ ધરાવતા હોય ત્યાં સુધી કોઈ એક્સ્ટ્રા બેનિફિટ નથી થતો, કારણ કે બધાને 87N જે ટેક્સ રિબેટ મળે છે 12,500 સુધી જૂની રેજીમમાં, તે તો આ 5 લાખની લિમિટ બધા માટે કરી દે છે. પરંતુ જો આ સિનિયર સિટીઝનની ઇન્કમ 5 લાખ કરતાં વધારે છે તો પછી તેની ટેક્સની ગણતરીની શરૂઆત સિનિયર સિટીઝન માટે 3 લાખ અને સુપર સિનિયર સિટીઝન માટે 5 લાખથી થાય છે. આથી તેની જે ઓવરઓલ ટેક્સની રકમ હોય છે તે ઘટે છે. પરંતુ હવે નવી રેજીમમાં તો બધા માટે એક સરખો ટેક્સ સ્લેબ લાવી દેવામાં આવેલો છે. આથી નવી રેજીમમાં કોઈ એક્સ્ટ્રા બેનિફિટ મળતો નથી. ત્યાર પછીનો બેનિફિટ છે ડિડક્શન ઓન મેડિકલ એક્સપેન્સ. એટલે કે જો કોઈ સિનિયર સિટીઝન 50,000 સુધીનું મેડિક્લેમનું પ્રીમિયમ ભરતો હોય તો તેને 50,000 સુધીનું ડિડક્શન મળે છે. અન્ય વ્યક્તિ માટે આ લિમિટ 25,000ની જ હોય છે. પરંતુ જો આ સિનિયર સિટીઝને મેડિક્લેમ ન લીધેલો હોય તો પણ કોઈ મેડિકલ ખર્ચ આવી જાય છે તો તેનું પણ ડિડક્શન 80Dમાં તે 50,000 સુધી લઈ શકે છે. આવો બેનિફિટ અન્ય વ્યક્તિને નથી મળતો. તે ફક્ત મેડિકલનું જે પ્રીમિયમ ભરે છે તેમાંથી તેને 25,000નું ડિડક્શન મળે છે. કોઈ મેડિકલ ખર્ચનું એક્સ્ટ્રા તેને ડિડક્શન નથી મળતું હતું. ત્યાર પછી ચોથા નંબર પર આવે છે સ્ટાન્ડર્ડ ડિડક્શનનો ફાયદો. સિનિયર સિટીઝનને જે પેન્શન ઇન્કમ હોય તો તેમાંથી તે 50,000નું સ્ટાન્ડર્ડ ડિડક્શન લઈ શકે છે. એટલે કે તેના પેન્શનમાંથી 50,000ની ડાયરેક્ટ ઇન્કમ તે બાદ કરી શકે છે. જો કે આ ડિડક્શન બધાને મળતું હોય છે. જો સેલેરી હોય તો તેને પણ મળે છે અને પેન્શન ઇન્કમ ધરાવતો સિનિયર સિટીઝન હોય તો તેને પણ મળે છે, અને બંને રેજીમમાં આ બેનિફિટ આપવામાં આવેલો છે. ત્યાર પછીનું જે ડિડક્શન છે તે ઇન્ટરેસ્ટ ઇન્કમમાંથી આપવામાં આવે છે. સિનિયર સિટીઝનને મોટાભાગની ઇન્કમ ઇન્ટરેસ્ટમાંથી જ હોય છે. તે પછી બેંકની એફડીમાંથી હોય અથવા તો પોસ્ટ ઓફિસની અલગ અલગ સ્કીમો, જે આપણે હમણાં વાત કરી કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે, NSC છે, KVP છે અથવા તો ટર્મ ડિપોઝિટ હોય છે. આ બધામાંથી જે ઇન્ટરેસ્ટની ઇન્કમ થાય છે તેમાંથી તે 80TTB હેઠળ 50,000નું ડિડક્શન લઈ શકે છે. આથી 50,000નો સીધો અહીંયા બેનિફિટ થઈ જાય છે. હવે ત્યાર પછીનો બેનિફિટ છે TDS કાપવા બાબતે. આપણે બધા જ્યારે પોસ્ટ અથવા તો બેંકમાં FD મૂકીએ છીએ ત્યારે આપણું ઇન્ટરેસ્ટ 40,000 કરતાં વધારે થઈ જાય છે તો બેંક દ્વારા TDS કાપવામાં આવે છે. પરંતુ સિનિયર સિટીઝન માટે આ લિમિટ 50,000ની છે. એટલે કે 50,000 સુધી કોઈ TDS તેમાં કાપવામાં નથી આવતો હતો. અને જો 50,000 કરતાં વધારે પણ ઇન્કમ છે અને તેની કોઈ ટેક્સ લાયબિલિટી ન હોય તો સિનિયર સિટીઝન ફોર્મ 15H પણ ભરી શકે છે. પરંતુ આના માટે 2 કન્ડિશન ફૂલફિલ થવી ખૂબ જરૂરી છે. એક તો તમારી ટેક્સ લાયબિલિટી નીલ હોવી જોઈએ, અને બીજું કે તમારી જે ટોટલ ઇન્ટરેસ્ટની ઇન્કમ છે તે 3 લાખ કરતાં વધારે ન હોવી જોઈએ. એની ચર્ચા આપણે FDનો જ્યારે વિડીયો બનાવેલો તેમાં પણ કરેલી. હવે ત્યાર પછીનો 7મો બેનિફિટ આવે છે સેક્શન 80DDB હેઠળ, જેમાં એક સ્પેસિફાઈડ ડિઝીઝ હોય છે. તેમાં આપણે મેડિકલ એક્સપેન્સ થાય છે 1 લાખ સુધીનો, તો તે સંપૂર્ણ ડિડક્શન મળી જાય છે. અન્ય વ્યક્તિને પણ ડિડક્શન મળે છે, પરંતુ તેના માટે 40,000ની લિમિટ છે. હવે આ જે સ્પેસિફાઈડ ડિઝીઝ છે એમાં કુલ 6 ડિઝીઝને અત્યારે સમાવેશ કરવામાં આવેલો છે, જે સતત અપડેટ પણ કરવામાં આવતું હોય છે. આથી તમે જ્યારે આ વિડીયો જોઈ રહ્યા હો ત્યારે પણ તમે આ લિસ્ટ જોઈ શકો છો. જેમાં સૌથી પહેલા છે ન્યુરોલોજીકલ ડિસીઝ, જેમાં 40% કરતાં વધારે અસર થયેલી હોય તો આ ડિડક્શન મળે છે. મેલિગ્નન્ટ કેન્સર છે, ડિમેન્શિયા છે, ક્રોનિક કિડની ફેલ્યોરની પરિસ્થિતિ સર્જાય છે, અથવા તો હિમોફિલિયા છે અથવા તો થેલેસેમિયા છે. આ બધા લિસ્ટમાં જો 1 લાખ કરતાં વધારેનો ખર્ચ થયેલો હોય તો 1 લાખ સુધીનું આપણને ડિડક્શન સિનિયર સિટીઝનને મળે છે, અને અન્ય વ્યક્તિને આ ડિડક્શન 40,000 સુધી સીમિત છે. હવે ત્યાર પછીનો ખૂબ સારો એડવાન્સ ટેક્સ લાયબિલિટી બાબતોનો બેનિફિટ આપવામાં આવેલો છે. આપણે બધા જ્યારે બિઝનેસ પ્રોફેશન સાથે જોડાયેલા હોય અને આપણી ટેક્સ લાયબિલિટી 10,000 કરતાં વધારે થતી હોય તો આપણે એડવાન્સ ટેક્સ ભરવો પડે છે, જે 4 હપ્તે આપણે ભરવાનો થાય છે. 15 જૂન, 15 સપ્ટેમ્બર, 15 ડિસેમ્બર અને 15 માર્ચ
આ 4 હપ્તે આપણે આ એડવાન્સ ટેક્સની લાયબિલિટી હોય છે, જેમાં આપણે 90% તો આપણો ટેક્સ ભરી જ દેવો પડે છે. અને જો આપણે એડવાન્સ ટેક્સ ન ભરેલો હોય અથવા તો ઓછો ભરેલો હોય તો પછી જેટલો ટેક્સ ભરવામાં આપણે ડિફોલ્ટ થયેલા હોય તેટલા ટેક્સ ઉપર આપણે ઇન્ટરેસ્ટ ભરવું પડશે, જે 234A અને 234B જેનો સેક્શન છે. પરંતુ સિનિયર સિટીઝનને આ ટેક્સ લાયબિલિટીમાંથી એકદમ મુક્ત કરી દેવામાં આવેલા છે. એટલે કે જો સિનિયર સિટીઝનની ઇન્કમ બિઝનેસ અને પ્રોફેશનમાંથી ન હોય અને ઇન્ટરેસ્ટ અને સેલેરી અથવા તો પેન્શનમાંથી જ હોય તો પછી તે કોઈ પણ એડવાન્સ ટેક્સ ન ભરે તો પણ તેના ઉપર કોઈ ઇન્ટરેસ્ટ લેવામાં નથી આવતું હતું. ત્યાર પછી 9મા નંબરનો બેનિફિટ છે સેક્શન 194P હેઠળ, જેની ચર્ચા આપણે વિડીયોની શરૂઆતમાં પણ કરેલી કે તેના માટેની જે એજ છે સિનિયર સિટીઝનની તે 75 યર છે. જો કોઈ સિનિયર સિટીઝન પેન્શન અને ઇન્ટરેસ્ટની ઇન્કમ જનરેટ કરે છે તો પછી તેને જાતે ITR ફાઇલિંગ કરવાની કોઈ જવાબદારી બનતી નથી. પરંતુ જે બેંકમાં તેની આ ઇન્કમ જમા થતી હોય છે તે બેંકમાં ફક્ત ફોર્મ પેન BBA ભરે છે, જેમાં તેણે બધી ઇન્ટરેસ્ટની અને બધી ઇન્કમ તેમાં લખવાની હોય છે. જો આ ફોર્મ તે બેંકમાં જઈને ભરી દે છે તો બેંકવાળાની જવાબદારી બની જાય છે આ ફોર્મ ભરવાની. આથી તેણે કોઈ પ્રોફેશનલને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાની ફી આપવી નથી પડતી અને બેંક દ્વારા ફ્રી ઓફ ચાર્જમાં તેને ભરી આપવામાં આવે છે. આ ખૂબ સારો બેનિફિટ છે જેનો લાભ લેવો જ જોઈએ. ત્યાર પછીનો 10મા નંબરનો બેનિફિટ છે ઓફલાઈન રિટર્ન બાબતે. જે સુપર સિનિયર સિટીઝન હોય છે તે એટલા બધા ટેકનો સેવી નથી હોતા, આથી જો તે પેપર ફોર્મમાં રિટર્ન ભરવા માંગે તો પણ ભરી શકે છે. હાલમાં જ્યારે અન્ય વ્યક્તિઓ માટે ઓનલાઈન રિટર્ન ફરજિયાત કરી દેવામાં આવેલા છે ત્યારે સુપર સિનિયર સિટીઝનને આ બેનિફિટ આપવો એક સરાહનીય કાર્ય છે. ત્યાર પછી 11મો અને આપણા લિસ્ટનો છેલ્લો ફાયદો છે TDS લિમિટ ફોર મેન્ડેટરી ITR ફાઇલિંગ. અન્ય વ્યક્તિને જ્યારે 25,000 કરતાં વધારે TDS કાપવામાં આવે છે ત્યારે તેણે ITR ફાઇલ કરવું એકદમ ફરજિયાત થઈ જાય છે. અને જો ITR ફાઇલ કરવામાં તે ડિફોલ્ટ થાય છે તો સારી એવી પેનલ્ટી પણ લાગે છે. જ્યારે સિનિયર સિટીઝન માટે આ લિમિટ 50,000ની છે, એટલે કે 50,000નો તેનો TDS કપાયેલો હોય ને તો પણ રિટર્ન ભરવાનું તે ભૂલી ગયા હોય તો તેણે કોઈ અન્ય પેનલ્ટી આપવાની થતી નથી હોતી. પરંતુ હું તો તમને એવું જ સજેશન આપીશ કે તમારે ગમે તેટલો TDS કપાયેલો હોય તો પણ તમારે ITR ફાઇલ કરવું જોઈએ, જેથી તમે તેને રિફંડ મેળવી શકો. મને એવો વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે, નવું ઘણું જાણવા મળ્યું હશે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, જે આ વિડીયોનો અને આપણી ચેનલનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. જો તમે આપણી ચેનલ JK ફિનટેકને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો કે જેથી આવા જ માહિતીસભર વિડીયો જે આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ તેની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચી શકે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.